तो अमदावाद अने वडोदरा बाद सूरतनी अंदर पण आज प्रकारना दृश्यो सामे आव्या छे, ज्यां राहुल गांधीना निवेदन सामे भाजप तरफथी विरोध दर्शाववामां आवी रह्यो छे। भाजपना कार्यकर्ताओ मोटी संख्यामां कोंग्रेस कार्यालयनी नजीक पहोंचीने विरोध करी रह्या छे। राहुल गांधीए गुजरात विरुद्ध निवेदन आप्युं छे, तेना सामे भाजपनो आ विरोध जोवा मळी रह्यो छे। अमदावाद, वडोदरा अने सूरत खाते के ज्यां कोंग्रेस कार्यालयनी बहार विविध बेनरो साथे शहर प्रमुख छे, तमामनो अत्यारे विरोध जोवा मळी रह्यो छे। जुदा जुदा पोस्टर साथे अत्यारे विरोध करी रह्या छे। शहर भाजप प्रमुख छे, तमाम लोकोनो विरोध करी रह्या छे, ते अत्यारे जोई शकाय छे। अत्यारे अही पण जे प्रकारे विरोध चाली रह्यो छे, पोस्टर विरोध लईने गुजरातीओनो अपमान नहीं सहन करवामां आवे, राहुल गांधी शरम करो जो अनेक विरोध कराई रह्यो छे, सूत्रोच्चार साथे विरोध कराई रह्यो छे। जोई शकाय छे जे तमाम नेताओ छे, धारासभ्यो छे, महामंत्री छे, शहेरना तमाम द्वारा अत्यारे आ प्रकारे विरोध चाली रह्यो छे। अने एक ज वस्तु छे के गुजरातीओ आ अपमान नहीं सहन करे, ने तेरे लईने आ प्रकारनो विरोध चाली रह्यो छे। महामंत्री छे, શું કહેશો જે પ્રકારે વિરોધ ચાલી રહ્યો છે તેને લઈને? રાહુલ ગાંધી માફી માંગે, રાહુલ ગાંધી કાલે જે આસામમાં બફાટ કરેલો એનો ગુજરાતી હોવાને નાતે બધા જ ગુજરાતી રાહુલ ગાંધીનો વિરોધ કરે છે, કે એવી કઈ વાર્તા દર વખતે ગુજરાતીઓને અપમાન કરવાનો જ રાહુલ ગાંધીને ભાગે આવે છે? શહેર ભાજપ પ્રમુખ થી લઈને ધારાસભ્યો તમામ અત્યારે અહીં આગેવાનો જે છે તે અત્યારે અહીં વિરોધ કરી રહ્યા છે, અને શહેર ભાજપ પ્રમુખ પણ આપણી સાથે જોડાયા સાથે પણ આપણે વાત કરીશું કે આજે શા માટેનો વિરોધ અને શું કઈ રીતનો અત્યારે વિરોધ કરી રહ્યા છે, શું કહેશે શહેર ભાજપ પ્રમુખ, તેમ સાથે વાત કરીશું। નિરંજનભાઈ ઝાંઝમેરા આપણી સાથે જોડાયા છે, બિલકુલ। રાહુલ ગાંધી માફી માંગે તે પ્રકારનો સૂર અત્યારે અહીં ઉચ્ચાર્યો છે, શહેર ભાજપ પ્રમુખ પણ અહીં જોડાય છે, નિરંજનભાઈ ઝાંઝમેરા છે। નિરંજનભાઈ, શું કહેશો અત્યારે વિરોધ થઈ રહ્યો છે, કઈ રીતની માંગ છે, કઈ રીતનો વિરોધ? આસામ ની અંદર ચાના બગીચાઓને લઈને કોંગ્રેસના યુવરાજે ગુજરાતનું અપમાન કર્યું છે, એક એક ગુજરાતીનું અપમાન કર્યું છે, ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખૂબ આક્રોશમાં છે, આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, અને રાહુલ ગાંધી જાહેરમાં માફી માંગે, પબ્લિકલી માફી માંગે તેવી માંગ કરી, અને આજે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે કે રાહુલ ગાંધી શરમ કરો, શરમ કરો, રાહુલ ગાંધી માફી માંગો, માફી માંગો। બિલકુલ, શહેરના પૂર્વ મેયર પણ આપણી સાથે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું। ડોક્ટર જગદીશ પટેલ આપણી સાથે જોડાયા, જગદીશભાઈ કઈ રીતનો વિરોધ છે, શું માંગ છે, શું કહેશો? રાહુલ ગાંધીએ ગુજરાતના લોકો માટે જે અપમાનજનક, જે નફરતજનક શબ્દો વાપર્યા છે અને એ હંમેશા આવર્તન કરતા આવે છે, એ બદલ ગુજરાતીઓમાં ભારે રોષ અને આક્રોશની લાગણી છે, અને જો એ માફી નહીં માંગે તો ગુજરાતીઓ એનો રોષ છે એ આવનારા દિવસોમાં વ્યક્ત કરશે। બિલકુલ, એટલે જોઈ શકાય છે કઈ રીતો અત્યારે વિરોધ છે, તમામ જે ભાજપના કાર્યકર્તાઓ છે, નેતાઓ જે છે તે અત્યારે સૂત્રોચ્ચાર સાથે, વિરોધ સાથે કોંગ્રેસ કાર્યાલય નજીક અત્યારે આ પ્રકારે રસ્તા પર આવ્યા છે, જુદા જુદા પ્લેકાર્ડ અને બેનરો સાથે અત્યારે તે વિરોધ કરી રહ્યા છે, ખાસ કરીને તેઓ રાહુલ ગાંધી માફી માંગે તેવા સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે, જાહેર રસ્તા ઉપર તેઓ અત્યારે આ પ્રકારે વિરોધ કરી રહ્યા છે, ખાસ કરીને જે જગ્યાએ વિરોધ કરી રહ્યા છે તેનાથી 200 મીટર અંતર પર જ હાલ કોંગ્રેસનું કાર્યાલય આવ્યું છે, એટલે કોંગ્રેસ કાર્યાલયની નજીક જ તેઓ આ પ્રકારે વિરોધ કરી રહ્યા છે। પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ અહીં ખડકી દેવાયો છે, અને જે પ્રકારનો વિરોધ થઈ રહ્યો છે તેને લઈને ખાસ કરીને તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે જે રાહુલ ગાંધી છે તે માફી માંગે, ગુજરાતીઓનું આ પ્રકારનું અપમાન ક્યારેય સાખી નહીં લેવાય, અને આ પ્રકારના કાર્યક્રમો ખાસ અત્યારે અહીં કરવામાં આવી રહ્યા છે। ક્યાંક એવું પણ જોવા મળી રહ્યું છે કે કોંગ્રેસ જે કાર્યાલય છે, કોંગ્રેસ કાર્યાલયનો ભાજપના કાર્યકર્તાઓ દ્વારા અત્યારે ઘેરાવો કરવામાં આવી રહ્યો છે, ભાજપ કાર્યાલય કોંગ્રેસ કાર્યાલયની બહાર જ આ પ્રકારે તમામ જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે તેનો
घेराव थोड़ा तो विरोध कर रहा है अत्यारे पण जोई शकाय छे के जे प्रकारे आ राहुल गांधी नो विरोध थई रह्यो छे तेने लईने मोटी संख्यामां अत्यारे भाजपना नेताओ पण अहीं आव्या छे अने आ नेताओनी वच्चे अत्यारे आ तमाम जे जे नेताओ छे ते अत्यारे अहीं छे तेमनी साथे वात करीशुं। राहुल गांधी माफी मांगे, राहुल गांधी माफी मांगे। कांग्रेस ना युवराज साना बगीचा ने लईने तमाम गुजरातीओनું અને ગુજરાતનું જે અપમાન કર્યું છે તે અપમાન સામે ભારતીય જનતા પાર્ટી અને પ્રત્યેક ગુજરાતીમાં ખૂબ આક્રોશ છે ને અત્યારે અમે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છીએ। खास करीने निरंजन भाई नजीक में कांग्रेस कार्यालय छे, खास करीने कार्यकर्ता द्वारा कांग्रेस कार्यालय नो घेराव थई रह्यो छे, शुं कहेशो? घेराव करवानी वात नथी, परंतु जे रीते कांग्रेस ना नेता छे, कांग्रेस ना युवराज छे, तेमणे समग्र गुजरात नो अपमान कर्युं छे, फक्त भारतीय जनता पार्टी नहीं प्रत्येक गुजराती एना माटे आक्रोश में छे। अने अमे राहुल गांधी माफी मांगे अने राहुल गांधी शरम करे, शरमनी पराकाष्ठा वटावी गया छे, एमने गुजरात प्रत्ये सदियों थी वांधो छे, एमना परिवार ने वांधो छे, हमेशा एनी मानसिकता क्षति करी छे, तो आ वखते पण गुजरात विरोधी मानसिकता एमने दाखवी छे अने बेफाम वाणी विलास कर्यो छे, एनी सामे अमारो प्रचंड आक्रोश छे, प्रत्येक गुजराती नो आक्रोश छे, समग्र गुजरात नो आक्रोश छे। बिल्कुल, એટલે જે પ્રકારે અત્યારે વિરોધ થઈ રહ્યો છે જોઈ શકાય છે, મોટી સંખ્યામાં તમામ જે ભાજપના કાર્યકરો છે તેનો વિરોધ જોવા મળી રહ્યો છે। બીજી તરફ એક તરફ તમે બતાવો તો કોંગ્રેસનું કાર્યાલય અહીં આવ્યું છે અને આ કોંગ્રેસ કાર્યાલયની બહાર જ આ પ્રકારે અત્યારે વિરોધ થતો જોવા મળી રહ્યો છે, એટલે કે કોંગ્રેસ કાર્યાલયનો ક્યાંક ઘેરાવો કરવા આવ્યા હોય તે પ્રકારનો માહોલ અહીં જોવા મળ્યો હતો અને તેને જ લઈને અહીં પોલીસ પણ ખડકી દેવાઈ હતી। પોલીસે અત્યારે તમામ જે કોંગ્રેસ કાર્યકરો છે, નેતાઓ છે, તેઓને રોકવામાં આવ્યા છે અને તેને જ લઈને ક્યાંક તેને લઈને અત્યારે ભાજપ અને કોંગ્રેસ આમને સામને થતું જોવા મળ્યું છે। જે પ્રકારે અત્યારે અહીં જોઈ શકાય છે કોંગ્રેસ કાર્યાલયથી 50-100 મીટરના અંતરે જે ભાજપ અને કોંગ્રેસ જે છે તે એક આમને સામને થયું છે। તો બીજી તરફ રાહુલ ગાંધીનું જે પ્રકારનું નિવેદન હતું તે નિવેદન સામે મોટો આક્રોશ અત્યારે ભાજપના કાર્યકરોમાં જોવા મળ્યો છે। ગુજરાતવ્યાપી આ વિરોધ કાર્યક્રમ થઈ રહ્યા છે, તો સુરતમાં પણ આ પ્રકારે અત્યારે વિરોધ કરવામાં આવ્યો છે, જુદા જુદા કાર્સ બેનર્સ લઈને અત્યારે અહીં વિરોધ થતો જોવા મળ્યો છે અને એક જ માંગ છે કે રાહુલ ગાંધી જાહેરમાં જે પ્રકારનું નિવેદન આપ્યું છે તો રાહુલ ગાંધી જાહેરમાં માફી માંગે, ગુજરાતીઓનું અપમાન ક્યારેય સાખી નહીં લેવામાં આવે અને આ જ પ્રકારના નિવેદન સામે તેઓનો રોષ અચરમસીમાએ પહોંચ્યો હોય ને જે કોંગ્રેસ કાર્યાલય છે તેની બહાર જ સૂત્રોચ્ચાર અને વિરોધ થઈ રહ્યો છે। કેમેરામેન હેમંત વારસુર સાથે ધ્રુવ સોમપુરા, મંતવ્ય ન્યૂઝ, સુરત। असममां चायना गुजराती वेपारीओ मुद्दे राहुल गांधीए निवेदन आप्युं हतुं अने आज निवेदनना संदर्भे हवे गुजरातमां तेना पड़घा जोवा मळी रह्या छे, जेमां भाजपना कार्यकर्ताओ एकत्रित थया छे। अमदावाद, सूरत, वडोदरा खाते आ विरोधना वंटोळ जोवा मळी रह्या छे कि ज्यां कांग्रेस कार्यालयनी बहार मोटी संख्यामां भाजप कार्यकर्ताओनो जमावडो जोवा मळी रह्यो छे। हाथमां विविध बेनरो अने सूत्रोच्चार साथे विरोध प्रदर्शन करवामां आवी रह्यो छे अने राहुल गांधीए जे जाहेरमां निवेदन आप्युं छे त्यारे राहुल गांधी जाहेरमां ज आ मुद्दे माफी मांगे तेवो एक सूर भाजपना कार्यकर्ताओए व्यक्त कर्यो छे। अलग अलग दृश्यो छे अमदावाद, सूरत अने वडोदराना के ज्यां मोटी संख्यामां कांग्रेस कार्यालयनी बहार महिलाओ सहित अनेक लोको एकत्रित थया છે।